શિયાળો આવી ગયો અને ઘણા બધા લોકોના સાંધાઓએ જવાબ આપી દીધા. જેવી ઠંડીને શરૂઆત થઈ નથી કે સાંધાનો દુખાવો થવાનો શરૂ નથી થયો. ઘણા બધા લોકોની એવી ફરિયાદ હોય છે કે આખા વર્ષ દરમિયાન સાંધામાં થોડો પણ દુખાવો નથી થતો, પરંતુ જેવો શિયાળો શરૂ થાય અથવા તો ઠંડા પ્રદેશમાં જવાનું આવે, ઠંડકવાળા વિસ્તારમાં ટ્રાવેલિંગ કરવાનું આવે અને તરત જ સાંધાનો દુખાવો શરૂ થઈ જાય છે. તો આવું કેમ થાય છે એના વિશે આજના વિડીયોમાં જાણીશું. અને એના સિવાય આ સાંધાનો દુખાવો મટાડવાનો તાત્કાલિક ઉપાય શું હોઈ શકે એના વિશે પણ જાણીશું. સૌથી પહેલા જાણીશું કે આ સાંધાનો દુખાવો કેમ થાય છે. આમ તો સાંધાનો દુખાવો થવાના ઘણા બધા કારણ છે, જેમ કે આપણું પેટ બગડેલું હોય અને પેટની અંદર આમદોષ જમા થયો હોય એના કારણે સાંધાનો દુખાવો થઈ શકે છે, કે પછી વધારે પડતું ટ્રાવેલિંગ કરવામાં આવ્યું હોય એના કારણે સાંધામાં દુખાવો થઈ શકે છે. ઘણા લોકોને એક્સિડન્ટ થયું હોય અને એના કારણે સાંધામાં કોઈ ડિફોર્મિટી થઈ હોય તો પણ સાંધાનો દુખાવો થઈ શકે છે. ઘણા લોકોને રક્ત દૂષિત હોય એટલે કે બ્લડની અંદર કોઈ ટોક્સિન્સ હોય એના કારણે પણ સાંધાનો દુખાવો થઈ શકે છે. પરંતુ ખાસ કરીને ઠંડીની ઋતુમાં એટલે કે શિયાળાની અંદર સાંધાનો દુખાવો થવાનું કારણ શરીરમાં વધેલો વાત દોષ છે. જેવો શિયાળો શરૂ થાય કે વાતાવરણમાં અને આપણા શરીરની અંદર વાત દોષની વૃદ્ધિ થાય છે અને એના કારણે શરીરમાં ડ્રાયનેસ વધે છે. અને જો આ ઋતુ દરમિયાન આપણે આયુર્વેદમાં જે શિયાળામાં જે દિનચર્યા કહેવામાં આવી છે એને ફોલો નથી કરતા તો પછી આપણા શરીરમાં વાત દોષની વૃદ્ધિ થાય છે અને એના કારણે સાંધામાં દુખાવો થાય છે. ઘણા બધા લોકોને સાંધામાં વાયુ વધવાને કારણે ખૂબ જ ખેંચાણ અનુભવાતું હોય છે અને એના કારણે દુખાવામાં સતત વધારો થતો હોય છે. અને આ દુખાવાને મટાડવા માટે ઘણા બધા લોકો પેઇન કિલરનું સેવન કરતા હોય છે, પરંતુ પેઇન કિલર લેવા છતાં પણ રાહત નથી મળતી. તો આવી કન્ડિશનમાં શું કરી શકાય? આના માટે આપણે આયુર્વેદનો સહારો લેવો પડે અને આયુર્વેદની અંદર અમુક ઘરગથ્થુ ઉપાયો કહેવામાં આવેલા છે જે તમે ઘરે અપનાવી શકો છો અને દુખાવાથી તરત જ તાત્કાલિકપણે તમે રાહત મેળવી શકો છો. આપણે જાણ્યું કે સાંધામાં થતો આ દુખાવો આપણા શરીરમાં વધેલા વાત દોષના કારણે હોય છે. તો પછી આ વાત દોષને ઓછું કરવા માટે આયુર્વેદની અંદર અમુક પ્રોસિજર આપેલી છે, એના વિશે જાણીએ. સૌથી પહેલા છે સ્નેહન, સ્વેદન અને પછી છે વાત સામક. આપણું જે લાઈફસ્ટાઈલ છે એને અપનાવવી. આ 3 સ્ટેપને જો ફોલો કરવામાં આવે તો શિયાળા દરમિયાન અથવા તો ઠંડી ઋતુમાં જે લોકોને સાંધામાં દુખાવો થવાની જે સમસ્યા છે એને આપણે સરળતાથી દૂર કરી શકીએ છીએ. સૌથી પહેલા છે સ્નેહન. સ્નેહન એટલે કે આપણા શરીરની અંદર ઓઇલીનેસ વધારવી. સ્નેહન 2 રીતે હોય છે, એક એક્સટર્નલ એટલે બાહ્ય રૂપે અને બીજું છે ઇન્ટરનલ એટલે આભ્યંતર. એટલે કે આપણે કોઈ પણ એવી મેડિસિન લઈએ અથવા તો તેલવાળો કે ઘીવાળો એવો કોઈ આહાર લઈએ કે જેનાથી આપણા શરીરની અંદર જે ચીકાશપણું છે એ વધી જાય. તો સૌથી પહેલા જાણીએ કે આપણે બાહ્યંતર એટલે કે બાહ્ય રૂપે આપણે શું કરી શકીએ છીએ. તો બાહ્ય રૂપે આપણે તલના તેલથી માલિશ કરી શકીએ છીએ. તલના તેલથી જ્યારે સાંધા પર માલિશ કરવામાં આવે ત્યારે જે સાંધામાં જે ડ્રાયનેસ વધી જાય છે, જે વાત વધેલો છે એનું શમન થાય છે. કારણ કે તલના તેલ માટે આયુર્વેદમાં એક વાક્ય કહેવામાં આવ્યું છે કે તિલમ વાત હરમ શ્રેષ્ઠમ. એટલે કે જે તલ છે એ વાત દોષનો શમન કરવામાં અથવા તો વાત દોષને હરવામાં એકદમ ઉત્તમ ઉપાય ગણી શકાય છે. હવે આ દુખાવાને દૂર કરવા આપણે ફક્ત તલનું તેલ થોડું ગરમ કરીને સાંધાનો જે દુખાવો છે એના પર લગાવી શકીએ છીએ, અથવા તો જે લોકોને વધારે પડતો દુખાવો થાય છે એ લોકો વાત સામક તેલ જાતે ઘરે જ બનાવી શકે છે. એના માટે 15 થી 20 ml જેટલું તલનું તેલ લેવું, એની અંદર 1 થી 2 કળી લસણની અને અડધી ચમચી સૂકી મેથીના દાણા આ નાખીને બરોબર ઉકાળવું. જ્યારે આ તેલ ઉકળી જાય પછી એને ગાળીને એને માલિશ કરી શકાય છે. અને આ રીતે આપણે જે સ્નેહન છે એ બાહ્ય રીતે કરી શકીએ છીએ. હવે આભ્યંતરની વાત કરીએ તો આપણે તેલવાળો જે આહાર છે એ વધારે લેવાનો હોય છે
અને જે ઘી વાળો આહાર છે એ પણ આપણે એનું સેવન વધારે કરવાનું હોય છે. આમ કરવાથી આપણા શરીરની અંદર પણ ચીકાશપણું વધશે અને બહાર તલના તેલથી માલિશ કરવાથી પણ બહારની સાઈડથી પણ ચીકાશપણું આપણા શરીરની અંદર જશે અને એના કારણે વાત દોષનું શમન થશે. સ્નેહન પતી ગયા પછી બીજું સ્ટેપ છે સ્વેદન. સ્વેદન એટલે કે જે જગ્યાએ આપણે સ્નેહન કર્યું છે, એટલે કે તલના તેલથી કે કોઈ પણ વાતનાશક તેલથી આપણે માલિશ કરી છે, એ જગ્યાએ સ્વેદન કરવું. સ્વેદન એટલે કે જે બાષ્પ છે, જે વરાળ છે, એ માલિશ કરેલા ભાગ પર અડાડવી, એને સ્વેદન કહી શકાય છે. હવે આયુર્વેદમાં નાડી સ્વેદ કહેવામાં આવ્યું છે, એટલે કે એક પાઇપ જેવી રચના હોય છે અને એની અંદરથી વરાળ નીકળતી હોય છે. એ આપણે જે જગ્યાએ દુખાવો થાય છે એના પર ફેરવવાની હોય છે અને એનાથી દુખાવામાં આપણને તરત જ રાહત મળી શકે છે. પરંતુ આ જે પાઇપ વાળું જે યંત્ર છે, જે નાડી સ્વેદનું યંત્ર છે, એ આપણે ઘરે રાખવું ખૂબ જ મોંઘું બની શકે છે અને એને યુઝ કરવું પણ થોડું મુશ્કેલ બની શકે છે. એના માટે જે ઇલેક્ટ્રિક સ્ટીમર આવે છે એના દ્વારા વરાળ લઈ શકાય છે, અથવા તો આંકડાનું જે પાન છે એને ગરમ કરીને જે તલના તેલથી આપણે જે ભાગે માલિશ કરી છે એ ભાગ પર આ આંકડાનું પાન ફેરવી શકાય છે. એ રીતે પણ આપણે સ્વેદન કરી શકીએ છીએ. જો આંકડાનું પાન અવેલેબલ ન હોય તો પછી હોટ વોટર બેગ આવે છે, એ પણ આપણે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને એ પણ ન હોય તો અંતે આપણે જે સૂતરનું કપડું હોય છે એને ગેસ પર અથવા તો ચૂલા પર તપાવીને જે જગ્યાએ વધારે દુખાવો થાય છે એ જગ્યાએ આપણે એનો શેક કરવો જોઈએ. આ રીતે સ્વેદન કરવાથી પણ તરત રાહત મળી શકે છે. સ્નેહન અને સ્વેદન આ પતી ગયા પછીનું ત્રીજું સ્ટેપ છે વાત શામક રૂટીન. એટલે કે વાત શામક જે વસ્તુઓ છે એનું સેવન કરવું જોઈએ, અથવા તો વાત શામક જે પણ દ્રવ્યો છે, જે પણ ઔષધિઓ છે, એનું આપણે સેવન કરવું જોઈએ. આમ કરવાથી આપણા શરીરમાં વાત દોષનું શમન થાય છે, વાત દોષનો નાશ થાય છે અને એના કારણે જે ઠંડીની ઋતુમાં જે દુખાવો થાય છે એમાં પણ આપણને આરામ મળે છે. આ માટે સૌથી પહેલા છે અજમો અને આદુ. આ બંનેનો આપણે સૂપ બનાવી શકીએ છીએ. આદુ છે એ વાતનું શમન કરે છે અને સાથે સાથે કફનું પણ શમન કરે છે. અને જે અજમો છે એ ઉષ્ણવીર્ય છે, આપણા શરીરમાં ગરમી વધારવાનું કામ કરે છે, જેના કારણે વાત દોષમાં ઘટાડો થાય છે. અજમો અને આદુ આનો સૂપ બનાવવા માટે આપણે સૌથી પહેલા 1.5 થી 2 ગ્લાસ પાણી લઈ લઈશું અને એની અંદર આદુના નાના નાના 2 થી 3 ટુકડા ઉમેરીશું અને અડધી ચમચી અજમો ઉમેરીશું. પછી આ પાણી અડધું બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું અને પછી આનું સેવન કરવાથી વાત દોષનું શમન થાય છે અને આપણી જે જઠરાગ્નિ છે એ પણ વધે છે, એટલે કે આપણો જે ડાયજેશન પાવર છે એમાં પણ વધારો થાય છે. પછી છે હળદરવાળું દૂધ. હળદરવાળું દૂધ એવા લોકો લઈ શકે છે જે લોકોને સાંધાનો દુખાવો તો થાય જ છે, પરંતુ સાથે સાથે સાંધામાં સોજો પણ રહેતો હોય છે. કારણ કે જે હળદર છે એના માટે આયુર્વેદમાં એવું કહેવામાં આવે છે કે હરિદ્રા વાત સોફગ્નિ. એટલે કે જે હળદર છે એ વાતનું તો શમન કરે જ છે, પરંતુ સાથે સાથે સોજાને ઘટાડવાનું પણ કામ કરે છે. એના માટે સૌથી પહેલા આપણે એક પાત્રની અંદર 1 કપ દૂધ લઈશું, એની અંદર 1 કપ પાણી ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. પછી આ મિશ્રણને આપણે ત્યાં સુધી ઉકાળીશું કે જ્યાં સુધી આપણે જે પાણી 1 કપ ઉમેર્યું છે એ બળી જાય, એટલે કે જે આપણું મિશ્રણ છે એ અડધું થઈ જાય. અને પછી આને ગાળીને આપણે એનું સેવન કરી શકીએ છીએ. આ હળદરવાળા દૂધનું સેવન રાત્રે સૂતાના 2 કલાક પહેલા અને જમ્યાના 1 કલાક પછી કરવું જોઈએ. આમ કરવાથી જે આપણે જે દૂધનું સેવન કર્યું છે એ વિરુદ્ધ આહાર પણ નહીં થાય અને એનું સેવન જે આપણે કર્યું છે તો એનાથી જે ફાયદો થવાનો છે આપણને, કે જે વાતનું શમન થવાનું છે અને સાંધામાં જે લોકોને સોજો રહે છે એમાં પણ ફાયદો થવાનો છે, એ આપણને સંપૂર્ણપણે પ્રાપ્ત થાય. પછી છે મેથીના લાડુ. આપણા ઘરમાં વર્ષો વર્ષથી મેથી પાક ખાવાની જે પરંપરા છે એ ચાલી આવે છે, પરંતુ આ મેથી પાક ખાવા પાછળનું કારણ એ છે કે જ્યારે શિયાળો આવે છે ત્યારે વાતાવરણમાં અને આપણા શરીરમાં ડ્રાયનેસ વધી જાય છે, વાતદોષ વધી જાય છે અને એના કારણે આપણા શરીરને કોઈ સમસ્યાઓ ન થાય એટલા માટે આપણે મેથી પાક અથવા તો મેથીના લાડુ ખાતા હોઈએ છીએ. કારણ કે જે મેથી છે એ વાતનું શમન કરનાર કહી છે.
એટલા માટે જે લોકોને સાંધાનો દુખાવો છે એમને તો ચોક્કસપણે મેથીના લાડુ અથવા તો મેથી પાકનું સેવન કરવું જ જોઈએ. આ સિવાય શિયાળા દરમિયાન જે લોકોને સાંધા દુખાવાની સમસ્યાઓ વર્ષો વર્ષથી હોય એવા લોકોએ જે સિઝનલ શાક છે એ તો ખાવું જ જોઈએ, અને સાથે સાથે ઘીવાળો આહાર, તેલવાળો આહાર અને જે આપણા શરીરમાં ચીકાશપણું વધારે એવો બધા જ પ્રકારનો આહાર એમને ખાવો જોઈએ. આના કારણે શરીરમાં વાતદોષ જે વિકૃત થાય છે એની વિકૃતિ અટકાવી શકાય છે. જે લોકોને સાંધાનો દુખાવો થાય છે એવા લોકોએ શિયાળામાં ઉપવાસ ક્યારેય ન કરવા જોઈએ. કારણ કે ઉપવાસ કરવાથી આપણા શરીરમાં વાયુ વધે છે અને આપણા શરીરમાં ડ્રાયનેસ પેદા કરે છે. એટલા માટે જે લોકોને સાંધાનો દુખાવો છે એમને ઉપવાસ ક્યારેય ન કરવા જોઈએ, અને એવી વસ્તુઓ જે ડ્રાયનેસ વધારે છે એનું પણ સેવન ન કરવું જોઈએ. જેમ કે મમરાનું સેવન છે, ચણાનું સેવન છે. આ વૃક્ષ પદાર્થો છે એ આપણા શરીરમાં વૃક્ષતા પેદા કરે છે, એટલે એનું સેવન ન કરવું જોઈએ. એના સ્થાને ઘઉં, ઊંધિયું કે કોઈ પણ મીઠાઈ થઈ ગઈ, સૂકા મેવા થઈ ગયા, એ બધાનું સેવન કરવું જોઈએ. ઘીવાળી વસ્તુઓ વધારે લેવી જોઈએ, તેલવાળી વસ્તુઓ વધારે લેવી જોઈએ. અને જે લોકોને સાંધાનો દુખાવો નથી એ પણ શિયાળાની અંદર આ બધી વસ્તુઓનું સેવન કરી શકે છે કે જેથી એવો સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે. જે લોકોને વર્ષો વર્ષથી સાંધાનો દુખાવાની સમસ્યા છે, આખા વર્ષ દરમિયાન સાંધાનો દુખાવો નથી થતો પરંતુ શિયાળામાં જ થાય છે, એવા લોકોને જો અલગથી પર્સનલ કોઈ માર્ગદર્શન જોઈતું હોય તો એ ઓનલાઈન કન્સલ્ટિંગ કરાવી શકે છે. ધન્યવાદ.